વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। ગુજરાતીઓને આચાર વગરનું ખાવાનું અધૂરું જ લાગતું હોય છે, તો આજે હું શેર કરીશ લીંબુનું ખાટું મીઠું અથાણાની રેસીપી। બહુ જ વધારે ટેસ્ટી બને છે। તેલ વગરનું જ આ લીંબુનું અથાણું 1 થી 2 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકાય છે। આ ખરાબ નથી થતું। જેમ ટાઈમ વધશે તેમ આ અથાણું વધારે ટેસ્ટી થતું જશે। આ એટલું ટેસ્ટી બને છે કે તમે તેને પરાઠાની સાથે, સ્નેક્સ સાથે સર્વ કરી શકાય છે। તો ચાલો લીંબુનું ખાટું મીઠું અથાણું બનાવવાની શરૂઆત કરીએ। મેં અહીંયા એકદમ ફ્રેશ તાજા લીંબુ લીધેલા છે। વજનમાં 250 ગ્રામ લીંબુ છે। લીંબુ ખરીદતા ટાઈમ થોડીક વાતનું જરૂર ધ્યાન રાખવું। પહેલું, લીંબુ બિલકુલ ફ્રેશ હોવા જોઈએ। બીજું, લીંબુ પતલી છાલના હોવા જોઈએ। લીંબુ જાડી છાલના હશે તો ગળવામાં ટાઈમ લાગશે અને ખાવામાં કડવા લાગશે। લીંબુમાં ડાઘ કે ખરાબ ન હોવા જોઈએ। આ રીતે એકદમ ફ્રેશ લીંબુ હોવા જોઈએ। આ લીંબુને કાપ્યા પહેલા ધોઈને લેવા અને ત્યારબાદ તેને કોરા કરી લેવા। હવે આપણે લીંબુને કાપીને તૈયાર કરી લઈએ। આ રીતે આપણે લીંબુના નાના ટુકડા કરીને કાપીશું। આ જ રીતે આપણે બધા જ લીંબુ કાપીને તૈયાર કરીશું। આ જ રીતે આપણે બધા જ લીંબુને કટ કરીને તૈયાર કરી લીધેલા છે। હવે તેમાંથી આપણે બી નીકાળીને તૈયાર કરીશું। બધા જ લીંબુમાંથી બી નીકાળીને તૈયાર કરીએ। તો આ જ રીતે બધા જ લીંબુમાંથી બી નીકાળી લઈએ। હવે આપણે બધા જ લીંબુમાંથી બી નીકાળીને પણ તૈયાર કરી લીધેલા છે। હવે કુકર લઈ લઈએ। તેમાં આપણે સમારેલા લીંબુ લઈ લઈએ। હવે તેમાં 2 થી 3 ટેબલસ્પૂન પાણી ઉમેરીશું। આમાં પાણી ખૂબ જ ઓછું ઉમેરવાનું છે। હવે આપણે ઢાંકણ બંધ કરી આની 3 વિસલ કરવાની છે। તો હવે આપણે કુકરને ગેસ ઉપર મૂકી મીડિયમ ગેસ પર 3 વિસલ કરી લઈશું। હવે આપણે 3 વિસલ કરી લીધેલી છે। ગેસ બંધ કરી અને કુકરને આપણે નીચે ઉતારી ઠંડુ કરી લઈશું। હવે કુકર સરસ ઠંડુ થઈ ગયું છે। ખોલીને જોઈ લઈએ। તમે જોઈ શકો છો લીંબુ ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે। તેને આપણે આ રીતે કાણાવાળી ચારણીમાં લઈ લઈશું। આ રીતે 15 થી 20 મિનિટ માટે રહેવા દઈશું, જેથી વધારાનું પાણી નીતરી જાય। તો આપણે 15 થી 20 મિનિટ માટે રહેવા દઈએ। હવે આ 10 થી 15 મિનિટ બાદ એકદમ સરસ રીતે લીંબુ નીતરીને તૈયાર થઈ ગયા છે। હવે એક બાઉલ લઈશું। બાઉલની અંદર આપણે લીંબુ નાખીશું। હવે આપણે લીંબુની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। આ ઇન્સ્ટન્ટ આચાર મસાલો ઘરે જ બનાવેલો છે, તે નાખીશું 100 ગ્રામ। આ ઇન્સ્ટન્ટ આચાર મસાલાની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી જ છે, ત્યાંથી તમે જોઈ શકો છો। હવે તેમાં આપણે 250 ગ્રામ ગોળ ઉમેરીશું। જેટલા લીંબુ લીધા હોય એટલો જ ગોળ કે તેનાથી વધારે ગોળ લઈ શકાય। અત્યારે હું 250 ગ્રામ લીંબુની સામે 250 ગ્રામ ગોળ ઉમેરી રહી છું। તમે 300 ગ્રામ ગોળ પણ ઉમેરી શકો છો। ગોળ આવો પોચો હશે તો સરસ રીતે મિક્સ થઈ જશે। બધો જ ગોળ ઉમેર્યા પછી તેની અંદર આપણે 1 થી 2 લીંબુનો રસ નાખીશું। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। અત્યારે મેં લીંબુનો રસ પણ નાખેલો છે, તમારે ન નાખવો હોય તો પણ ચાલે। બધું જ બરાબર મિક્સ કરી લેવું। હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે। આ સરસ મિક્સ થઈ જાય એટલે ઢાંકીને સાઈડ પર મૂકી દેવાનો છે। રોજ તમારે એકવાર હલાવતા રહેવાનું। 10 થી 15 દિવસ પછી આ અથાણું બનીને તૈયાર થઈ જતું હોય છે, તો ઢાંકીને મૂકી દઈએ। હવે 10 થી 15 દિવસ પછી આ અથાણું ખાવા માટે તૈયાર છે। તમે કાચની બોટલમાં ભરી આખા વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। તો અથાણું બનાવીને જરૂરથી ટ્રાય કરજો। તો તમને આજની રેસીપી પસંદ આવી હશે। પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો।
તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.